નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનનો પાઠ 3 છે, રેસાથી કાપડ સુધી, એમનો પાર્ટ 2 એટલે કે ભાગ બીજો જોશું। ભાગ પહેલો પાર્ટ 1 વિડીયો પહેલો તમે ન જોયો તો જરૂરથી જોઈ લેજો। એમાં મેં 1 થી 3 પ્રશ્નો કીધા છે। આજના વિડીયોમાં આપણે ચોથો પ્રશ્નો જોવાના છીએ। તો ચોથો એટલે કે મોટા પ્રશ્નો છે। મિત્રો, આ વિડીયો સ્વાધ્યાય પોથીમાંથી પ્રશ્ન જવાબ સ્વરૂપે રહેશે। શું કામ? તો કે ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ પ્રશ્ન દરેક સમજાઈ જાય અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે તો ખૂબ જ આઈએમપી થાય, એટલા માટે મિત્રો આપણે પ્રશ્ન જવાબ સ્વરૂપે જોવાના છીએ। ચાલુ કરતાં પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દો, વિડીયોને લાઇક કરો તથા તો શેર પણ તમે કરી શકો છો તમારા ફ્રેન્ડ સર્કલમાં, મિત્રો સુધી। ચાલો ચાલુ કરીએ। મિત્રો, આપણી સમક્ષ આવી ચૂક્યો છે આ ચોથો પ્રશ્ન। શું છે? તો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો। મિત્રો, મોટા પ્રશ્નો છે, જવાબ આપણે વ્યવસ્થિત રીતના આખો ડિટેલમાં લખવાનો રહીએ આમાં। મિત્રો, સૌ પ્રથમ પ્રશ્ન છે, ઊન આપતા પ્રાણીઓ વિશે સામાન્ય સમજ આપો। ઊન આપતા પ્રાણી હોય એના વિશેની સામાન્ય સમજ જોવાની છે ને એમાંથી આપણે કેવા પ્રશ્નો પૂછાઈ શકે કોમ્પિટિટિવ એક્ઝામવાળા એને અલગ તારવવાના છે। એ પ્રશ્નો ટેટ ટાટ એચટાટની તૈયારી કરતા વિદ્યાર્થી હોય એને કેવી રીતના પ્રશ્નો પૂછાય એમસીક્યુ સ્વરૂપે તે પણ આમાંથી અલગ તરી જાય। તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, એમાં પણ મિત્રો જનરલ સાયન્સ એટલે કે સામાન્ય વિજ્ઞાન નામનો ટોપિક પૂછે, એમાં પણ મિત્રો આ પ્રશ્ન પૂછાય। પરંતુ આવી રીતના ન પૂછાય, એમાં વૈકલ્પિક પ્રશ્નો પૂછાય, પરંતુ આની અંદરથી ઘણા બધા વૈકલ્પિક પ્રશ્નો બનશે। જોઈએ તો કે ઊન આપણને ઘેટા, બકરા, યાક અને ઊંટમાંથી પ્રાપ્ત થાય છે, પરંતુ મોટા ભાગે ઘેટાનો ઉપયોગ થાય છે। ઊન મેળવવા માટે મોટા ભાગે આપણે ઘેટાનો મિત્રો ઉપયોગ કરવામાં આવે છે। પ્રશ્ન પૂછે ઊન મેળવવા માટે મોટા ભાગે કેનો ઉપયોગ કરવામાં આવે? તો કે ઘેટાનો ઉપયોગ કરવામાં આવે છે। ત્યારબાદ ઘેટાની કેટલીક જાતિ ફક્ત પાતળા સુવાળા વાળ જ ધરાવે છે, આવી જાતિના ઘેટા ઊન મેળવવા માટે પાળવામાં આવે છે। મિત્રો, ઘેટાની એવી જાતિ ઘણી બધી છે જે પાતળા સુવાળા વાળ ધરાવે, આવી જાતિઓને ફક્ત ઊન મેળવવા માટે જ મિત્રો તેમને પાળવામાં આવે છે, તેમનો ઉછેર કરવામાં આવે છે। તિબેટ અને લડાખ જેવા પ્રદેશોમાં યાક નામનું પ્રાણીનું ઊન પ્રચલિત છે, એટલે ખૂબ જ ત્યાં ઊન જોવા મળે છે, યાક નામના પ્રાણીનું ઊન। જમ્મુ અને કાશ્મીરના પહાડી પ્રદેશોમાં અંગોરા બકરીમાંથી અંગોરા ઊન મેળવવામાં આવે છે અને કાશ્મીરી કરે વડે મળતું ઊન સારી જાતનું અને સુવાળું હોય છે। મિત્રો, કાશ્મીરી બકરી હોય, કાશ્મીરી બકરી વડે જે મળતું ઊન હોય છે તે સારી જાતનું અને સુવાળું હોય છે। એમ પ્રશ્ન પૂછે કે સૌથી સારી જાતનું ઊન કયું? તો કે કાશ્મીરી બકરીમાંથી મળતું ઊન। કાશ્મીરી અને અહીંયા બ આગળ કપાઈ ગયો છે, ખાલી કરી દેખાય છે, એટલે કે બકરી વડે મળતું ઊન સારી જાતનું અને સુવાળું હોય છે। અંગોરા બકરીમાંથી મળતું ઊનને શું કહેવાય? તો કે અંગોરા ઊન કહેવામાં આવે છે। જમ્મુ અને કાશ્મીરના પહાડી પ્રદેશોમાં કેવી બકરી જોવા મળે? તો કે અંગોરા બકરી જોવા મળે છે। લડાખ અને તિબેટ જેવા પ્રદેશોમાં કી પ્રાણીનું ઊન પ્રખ્યાત છે? તો કે યાક નામના પ્રાણીનું ઊન પ્રખ્યાત છે। ભારતમાં સૌથી વધારે ઊન કી પ્રાણીમાંથી મેળવવામાં આવે છે? તો કે ઘેટામાંથી મેળવવામાં આવે છે। મિત્રો, કેટલા બધા પ્રશ્નો થયા જોયું ને તમે? ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈ, સારી ગુણવત્તાવાળું ઊન મેળવવા ઘેટાની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો કે ઘેટાની કેટલીક જાતિ ફક્ત પાતળા સુવાળા વાળ જ ધરાવે છે, ખાસ કરીને આવી જાતિના ઘેટાઓને એટલા માટે પસંદ કરવામાં આવે છે કે જેઓ માત્ર સુવાળા વાળ ધરાવતા બચ્ચાને જન્મ આપે છે। મિત્રો, ઘેટાની ઘણી જાતિ એવી છે જે ફક્ત પાતળા સુવાળા વાળ જ ધરાવે, એવા ઘેટાને પસંદ કરો તેમના બચ્ચાના પણ વાળ એવા જ આવે, એટલે મિત્રો એવા જાતિવાળા ઘેટાને પસંદ કરવામાં આવે છે। પ્રશ્ન નંબર 3 જોઈએ હવે આપણે। પ્રશ્ન નંબર 3 છે, ઊન માટે મેળવવામાં આવતા ઘેટાને કેવો ખોરાક આપવો જોઈએ? મિત્રો, આ ઘેટાને ખોરાકમાં શું આપવું જોઈએ કે જે ઘેટા ઊન આપતા હોય? તો કે તેમનો ખોરાક પણ આપણે જોઈ લઈએ। તો કે ઘેટા તૃણાહારી પ્રાણી છે, એટલે ફક્ત તે શાકાહારી વસ્તુ જ ખાય છે, તે ઘાસ અને વનસ્પતિના પાંદડા ખાય છે। ઘેટા પાળનારા તે પોષણક્ષમ આહાર આપે છે કે સામાન્ય રીતે તે
ઘેટાને લીલો ચારો ઉપરાંત દાળનું મિશ્રણ, મકાઈ, જુવાર, તેલબિયાનો ખોળ, પાપડી તથા ખનિજ દ્રવ્યો ધરાવતા ખાણ ખવડાવે છે. શિયાળામાં ઘેટાને પાંદડા, અનાજ અને સૂકો ચારો ખવડાવવામાં આવે છે. લીલો ચારો એટલે કે ઘાસ તથા દાળનું મિશ્રણ, મકાઈ, જુવાર, તેલબિયાનો ખોળ વગેરે તથા ખનિજ દ્રવ્યો ધરાવતા ખાણ ખવડાવે છે. શિયાળામાં ઘેટાને પાંદડા, અનાજ અને સૂકો ચારો ખવડાવે છે. ખોરાકની તો વાત કરી લીધી. હવે આગળ જોઈ ચોથો પ્રશ્ન. ઘેટાના શરીર પરના વાળથી શરૂ કરીને ઊનના દોરા મેળવવાની ક્રિયાવિધિની વિવિધ સોપાન એટલે કે તબક્કા જણાવો. મિત્રો આ પ્રશ્નમાં આપણે દરેક તબક્કા જોવાના છે કે ઘેટાના વાળથી ચાલુ કરી અને ઊનના દોરા કેવી રીતના બને ત્યાં સુધીના તમામ તબક્કાઓ જોઈશું આપણે. તો કે ચાલો જોઈએ. તો કે ઘેટાના શરીર પરના વાળથી શરૂ કરીને ઊનના દોરા મેળવવાની ક્રિયાવિધિના સોપાન નીચે મુજબ છે. મિત્રો 6 પ્રકાર છે. 6 ભાગમાં આમને વહેંચવામાં આવે છે. પહેલો ભાગ કાતરની એટલે કે ટ્રીમર વડે મિત્રો તેમના વાળને, ઘેટાના વાળને કાતવામાં આવે. બીજું છે ઘસવાની પ્રક્રિયા. ગરમ પાણીમાં મિત્રો ઘેટાના વાળને બોળી અને તેને ઘસવામાં આવે, સાફ કરવામાં આવે. ત્રીજું વર્ગીકરણની પ્રક્રિયા. ઘેટાના વાળોને અલગ અલગ પ્રકારના વર્ગીકરણમાં અલગ અલગ કરવામાં આવે. પછી ચોથું ફરી પાછા ઘસવાની પ્રક્રિયા અને સૂકવણી. ફરી પાછા ઘેટાના વાળને ગરમ પાણીમાં ધોવામાં આવે, તેમને ઘસવામાં આવે અને પછી તેમને સૂકવણી કરીને તેમને સૂકા કરી દેવામાં આવે. ત્યારબાદનો તબક્કો છે ઘેટાના વાળ હોય એને રંગવામાં આવે, રંગવાની ક્રિયા. અને છઠ્ઠું કાંટવાની ક્રિયા એટલે કે કાંટી અને તેમાંથી મિત્રો દોરો બનાવવામાં વ્યવસ્થિત આવે છે. હવે આગળ આપણે 5મો પ્રશ્ન જોઈ. તો કે ઊન ઉતારવાની ક્રિયા વિશે ટૂંકમાં સમજ આપો. ઘેટાના વાળ ઉગી ગયા, એમાંથી ઊન કેવી રીતના ઉતારીએ ટ્રીમર વડે, તેનો મિત્ર આપણે જોવાનું છે. તો કે ઘેટાઓના શરીર પરથી તેની પાતળી ચામડી સહિત રૂવાટી ઉતારી લેવામાં આવે છે. એમની પાતળી ચામડી હોય તેમના સહિત રૂવાટી ઉતારી લેવામાં આવે છે. મિત્રો આ પાતળી ચામડીનું સ્તર હોય છે મરી ગયેલા કોષોનું બનેલું હોય છે, મૃત કોષોનું બનેલું હોય છે, એટલે એમને કશો દુખાવો થતો નથી. આ ક્રિયાને કાતરની કે ઊન ઉતારવાની પ્રક્રિયા કહે છે. કાતરની માટે વાળ કાપવા માટે જે મશીનનો ઉપયોગ કરે છે. મિત્રો આ કાપવા માટે વાળ કાપવા આપણે જાય તો એ વાળ કાપનાર એટલે કે વાનદ આપણા વાળ કાપવા માટે જે મશીનનો ઉપયોગ કરે છે તેવા પ્રકારના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે ટ્રીમરનો ઉપયોગ કરે એવા ટ્રીમરનો ઉપયોગ કરવામાં આવે છે, એવા પ્રકારના ટ્રીમરનો ઉપયોગ કરવામાં આવે છે. 3 ઇડિયટ પિક્ચર જોયું હોય તો સાયકલ વડે ઘેટામાંથી ઊન કાઢતા હોય, વાળ કાપતા હોય, એમાં પણ આવું ટ્રીમર ચલાવવામાં આવે સાયકલ વડે, જોઈ લેજો. સામાન્ય રીતે ગરમીની ઋતુમાં ઘેટાના વાળ કાપવામાં આવે છે. શું કામ? તો કે મિત્રો ઘેટાને વાળ શું કામ હોય તે સમજો તમે. તો કે મિત્રો વાળવાળા ઘેટા ઝાઝા ભાગે ઠંડા પ્રદેશોમાં રહીએ, બર્ફીલા પ્રદેશોમાં રહીએ, ત્યાં તેમને ઠંડીથી રક્ષણ મેળવવા માટે મિત્રો એમના શરીર પર વાળ આવેલા હોય છે. પરંતુ મિત્રો જો તેમના વાળ શિયાળાની ઋતુમાં કાપી લેવામાં આવે તો એને ઠંડીથી રક્ષણ મળે નહીં અને તે મૃત્યુ પામે. એટલે મિત્રો ગરમીની ઋતુમાં તેમના વાળ કાપવામાં આવે છે ત્યારે તેમના વાળનું કશું કામ હોતું નથી. સામાન્ય રીતે ગરમીની ઋતુમાં ઘેટાના વાળ કાપવામાં આવે છે. વાળ કાપવાથી ઘેટાને કોઈ ઈજા થતી નથી. થોડા દિવસમાં ઘેટાને નવા વાળ ઉગે છે અને ઊન આપતું ફરી પાછું થઈ જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 જોઈ. રેશમનો કીડો કેવી રીતે રેશમના તાર તૈયાર કરે છે સમજાવો. મિત્રો હવે રેશમનો કીડો કેવી રીતના રેશમના તાર તૈયાર કરે છે તે સમજાવવાનું છે. અને મિત્રો આવતા પાર્ટમાં એટલે કે પાર્ટ 3માં છેલ્લો પ્રશ્ન મિત્રો આપણે રેશમના કીડાનું આખું જીવન ચરણ જોઈશું. આમાં આપણે જોઈએ રેશમનો કીડો વૃદ્ધિ પામે અને તેમનો જીવનચક્રનો ત્યાર પછીની અવસ્થા આવે છે. તેને મિત્રો કોષિત અવસ્થા એટલે કે પ્યુપા કહે છે. મિત્રો રેશમનો કીડો સૌપ્રથમ વૃદ્ધિ પામે ત્યારે કેમાંથી વૃદ્ધિ પામે? તો કે મિત્રો ઈંડામાંથી પહેલાં તો રેશમનો કીડો બને. એમના પછીની જે જીવન વ્યવસ્થા છે એ કોષિત વ્યવસ્થા એને પ્યુપા કહે, એટલે કે ઈયર વ્યવસ્થા. ઈયર બને એમાંથી, એમને પ્યુપા કહે છે. તે પોતાની આસપાસ ઝાડુ રચે છે જે તેને પકડી રાખવામાં મદદરૂપ થાય છે. મિત્રો એમની આસપાસ ઝાડુ રચે એમને પકડી રાખવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તે પોતાના માથાનો
અંગ્રેજી આંઠડા આકારમાં એક છેડેથી બીજા છેડા સુધી લઈ જાય છે. પોતાના માટેને અંગ્રેજી આંઠ અહીંયા કરેલો છે એવા આકારમાં મિત્રો એક છેડેથી બીજા છેડા સુધી લઈ જાય છે. આ દરમિયાન કરેબિક પ્રોટીનના બનેલા તાંતણાઓના સ્ત્રાવ કરતો જાય છે. આ દરમિયાન મિત્રો પ્રોટીનના બનેલા તાંતણા હોય છે તેનો સ્ત્રાવ કરતો જાય છે અને તે હવાના સંપર્કમાં આવતા સખત રેશમનો તાર બને છે. આ જે પ્રોટીનના તાંતણા છે એ સખત રેશમનો તાર બને છે. આ કેટરપિલર પ્રોટીનના બનેલા તાંતણાઓનો સ્ત્રાવ કરતો જાય છે. મિત્રો આ જે કેટરપિલર છે તે આ રેશમના તાર વડે પોતાની જાતને ઢાંકી દે છે. મિત્રો આ જે તાંતણું હોય આ જ રેશમના જાળી વડે પોતાની જાતને મિત્રો રેશમના તાર વડે પોતાની જાતને ઢાંકી દે છે અને તેમાંથી કોશેટો બને છે. આ કોશેટોમાંથી રેશમના તાર બનાવવામાં મિત્રો આવે છે. ત્યારબાદ જોઈએ આપણે 7મો પ્રશ્ન, કોશેટોમાંથી રેશમના તાર કેવી રીતના મેળવવામાં આવે છે. મિત્રો આ પ્રશ્નમાં પણ આપણે અલગ અલગ એમની વ્યવસ્થા, જીવન વ્યવસ્થા શીખી જ લઈશું. જોઈએ, રેશમનો કીડો પ્યુપા અવસ્થા દરમિયાન પોતાના શરીર પર તાર વીતે છે, આગળના પ્રશ્નમાં જોયું તેમ, અને કોશેટો બને છે. આ કોશેટો મોટી સંખ્યામાં એકઠો કરી અને તેમને તાંતણામાં રાખવામાં આવે છે અથવા તો પાણીમાં ઉકાળવામાં આવે છે. આ પ્રક્રિયામાં રેશમના તાર અલગ પડી જાય છે અને આ રેશમના તાર ઢાંક્યા પછી તેમાંથી દરેક દોરો કે પાતળો તાર બનાવવાની ક્રિયાને રેશમની રીલિંગ પ્રક્રિયા કહે છે. આ રીતે રેશમના તાર મેળવી શકાય છે. મિત્રો આજે તેમનો આ કોશેટો છે એમને ગરમ પાણીમાં રાખવામાં આવે. ગરમ પાણીમાં મૂકીએ એટલે રેશમના તાર અલગ પડી જાય અને અલગ પડી જાય આ તારમાંથી મિત્રો દોરો બનાવવામાં આવે, એમને રીલિંગ પ્રક્રિયા કહીએ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 5 એ આપણે આગલા વિડીયોમાં જોઈશું. મિત્રો આ વિડીયો આપણો ઓલરેડી લાંબો 11 મિનિટનો થઈ જ ગયો છે એટલે પ્રશ્ન નંબર 5થી આપણે છેલ્લા પ્રશ્ન સુધી મિત્રો આગલા વિડીયોમાં આપણે પાઠ પૂરો કરી દઈશું. છેલ્લો પ્રશ્ન રહેશે એમનો મોસ્ટ આઈએમપી. રેશમના કીડાની આખી જીવન વ્યવસ્થા જોઈશું. એમની એક ઝલક અત્યારે તમને બતાવી દઉં. મિત્રો આપણી સમક્ષ અહીંયા આકૃતિમાં આપણને દેખાય છે, આકૃતિ જોતા જશું અને આખો આ પ્રશ્ન આવડો મોટો છે એમાં આપણે એક વસ્તુ તેમાં ડિટેલમાં આપણે શીખીશું. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બબ્બાઈ, જય હિન્દ, વંદે માતરમ, આવજો, ધન્યવાદ. જાતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. વિડીયોને લાઇક ન કરીએ તો લાઇક કરી દેજો તથા તમારા મિત્રો સુધી, તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી વિડીયોને શેર પણ કરી શકો છો. ધન્યવાદ. કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી